તેની અંદર નુકસાની અને તેમને આપવામાં આવેલ સહાય બાબતે અજળભાઈ ભુડિયાએ અમારી સાથે વિશેષતા વાતચીત કરી હતી. ત્યારે આવો સાંભળીએ તેમનો અમારી સાથેનો વાર્તાલાપ. જગતનો તાત એટલે કે ખેડૂત. ખેડૂતો હાલ મુસીબતમાં મુકાયો છે અને સૌથી વધારે માર ખેડૂતને પડી રહ્યો છે. કારણ કે એક તરફ કોરોના મહામારી ચાલી રહી છે કે જેના કારણે લોકોનો ધંધા વ્યવસાય ઠપ થઈ ચૂક્યા છે અને લોકોના ધંધા વ્યવસાયને માઠી અસર પહોંચી છે અને બીજી તરફ આ વરસાદે કહેર મચાવ્યો છે. વરસાદના કારણે ઘણા ખરી જગ્યાઓ ઉપરના ઊભા પાકને નુકસાન થયું છે. ખેડૂતોના ઊભા પાકને નુકસાન થતાં તેમને વળતરની અપેક્ષા સરકાર પાસે રહી છે, જેમાં સરકારે વળતરની અપેક્ષાને પૂર્ણ તો કરી છે પરંતુ તેમના નુકસાની અને તેમના વળતર વચ્ચેના આંકડામાં તફાવત જણાઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં નારાજગી વ્યક્ત થઈ છે. ખેડૂતોને થયેલા ઊભા પાકના નુકસાન માટે તેમણે સરકાર સામે હાથ લંબાવ્યો હતો અને સરકાર સામે મદદની પુકાર કરી હતી. ત્યારે તેમને મદદ માટે પણ સરકારે સમક્ષ હાથ સામે કર્યો હતો કે તમારી મદદ માટે સરકાર પડખે ઊભી છે. સરકારી આંકડાઓમાં તફાવત જણાય છે તેવું સામે આવ્યું છે, જેમાં અર્જુનભાઈ ભુડિયા દ્વારા અમુક ખુલાસાઓ કરવામાં આવ્યા છે. તો આવો સાંભળીએ માધાપરથી અર્જુનભાઈ ભુડિયાના શબ્દો. રિપોર્ટ બાય કરણ વાઘેલા, ભુજ. ખેડૂતો માટે જે સરકારે જાહેરાત કરી રાહત માટેની, એની નુકસાનીના આંકડા પ્રમાણે અને સરકારે જે આંકડા જાહેર કર્યા એ આંકડાને જોતો તો નિયમિત એક ખાલી એક આપવા ખાતર એક પેકેજની જાહેરાત થઈ છે. ગુજરાતની અંદર અને કચ્છ અને સૌરાષ્ટ્રના જે ખેડૂતોને વરસાદને વિશેષ જિલ્લાઓની અંદર જે ભારે વરસાદથી આ વખતે નુકસાની થયું, છેલ્લા 3 વર્ષથી ખેડૂતો ઉપર જે કુદરતી પ્રકોપ છે, તીડનો પ્રકોપ હોય એટલે દુષ્કાળનો પ્રકોપ હોય કે આવા વરસાદે વરસાદથી જે 200-250% જેટલો વરસાદ થતો હોય એનાથી જે પાક વાવ્યા પછી જે પાકની અંદર જે ખરેખર ધાન્ય થવું જોઈએ એ ન થવાને કારણે જે નુકસાન થયું એ અનેક ગણું છે. છતાંય સરકારે શાસક પક્ષે જે જાહેરાત કરી એ ખરેખર એ સાલી મામૂની એક સામાન્ય જાહેરાત છે. 37 કરોડ અને 27 લાખ ખેડૂતો એને આંકડાને જે માયાજાળમાં ઉતરવું નથી, પણ જે કંઈ આપવાનું થતું હોય સરકાર એના જે પિત ખેતી કરનાર ખેડૂતોને જે બગાયતી પાકમાં નુકસાન થયું હોય એનું સાચી રીતે સર્વે થાય. અરજદારની જે જાહેરાતો કરી છે ઓનલાઈન કરવાની, એટલે ખેડૂતોને આની અંદર કંઈક ને કંઈક મૂંઝવણ થશે. કારણ કે ગામડાનો ખેડૂતો ઓનલાઈન કઈ જગ્યાએ કરવા જાય? સરકારની ઈ ધારાની જે યોજનાઓ જે છે એ કલાક બે કલાક ચાલતી હોય, લગભગ બંધ રહેતી હોય, તો આવી અનેક વિડંબણાઓ વચ્ચે સરકાર ખરેખર સાચી રીતે જો ચૂકવવા ધારતી હોય તો સરકારના તલાટી મંત્રીઓ ખેતીવાડી ગ્રામસેવકો એના માધ્યમથી ઝડપથી સર્વે કરાવે, સાચા ખેડૂતો સુધી એમાં બગાયતી પાક લેવાવાળા હોય, ખેતીમાં પીત જમીન ઉપર પાક લેવાવાળા છે અને ચોમાસું સત્રમાં જે થતો ચોમાસું પાક જેને આપણે ખરીફ પાક કહેવામાં આવે, રવિ પાક કહેવામાં આવે, જે કોઈ શબ્દોમાં ગણતરી થતી હોય અને થયેલા નુકસાનને ઝડપથી સર્વે કરી અને એક મહિનાની અંદર જે સહાય જાહેરાત કરવામાં આવી એ ચૂકવવામાં આવે. એવું ન બને ભૂતકાળની અંદર કે વીમા યોજના અંતર્ગત સરકારે જે વીમાની રકમ લીધા પછી સમયસર સર્વે કરવામાં ના આવ્યું, એના કારણે ખેડૂતોને વીમાનો જે લાભ મળવો જોઈએ એ લાભ ન મળ્યો. માત્ર 2-3 હજાર રૂપિયા જેવી મામૂલી રકમ આપી અને ખેડૂતોને ગેરમાર્ગે દોડી અને જે વળવામાં આવ્યા આ વખતે કરવામાં ના આવે. કારણ કે જે આ વર્ષે કોરોનાની મહામારીના કારણે આખા વિશ્વની અંદર જે કોહર મચ્યો, ભારતની અંદર ગુજરાત અને કચ્છ જિલ્લા અને ગામડાઓ સુધી એની અસર થઈ, એની અસરથી એક તો હજી માણસો પ્રભાવિત છે અને ફરી આ જે કાંઈ થોડું ઘણું ઘરની અંદર ધાન હતું ખાવા દેવું એ ખેડૂતો એ ખેડૂતીમાં દાટી અને એકના 100 દાણા કરવાની ગણતરીથી જે કર્યું હતું એ પણ નિષ્ફળ ગયા, જેથી આવનાર સમયની અંદર ગામડાના ખેડૂતોને ઘરમાં અનાજ ખાવા પણ નહીં હોય જો ત્યારે આપઘાતની સ્થિતિનું નિર્માણ ન થાય એવી આજની જે સ્થાયી સરકાર છે એમને વિનંતી કરું છું અને દરેક ખેડૂતોને એને થયેલા નુકસાનની માપદંડની રીતે તાત્કાલિક ચૂકવવામાં આવે અને જાહેર કરેલી સંપૂર્ણ રાશિ એમાં જરૂર પડતો વધારાની પણ રાશિ ઉમેરી અને ખેડૂતોને સહાય પૂરી કરવામાં આવે એવી આજના ઇલેક્ટ્રોનિક માધ્યમથી આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું.